કર્યો છે. ચલો તો આજે આપણે ધોરણ 12 બાયોલોજીમાં પ્રકરણ નંબર 8 માનવ સ્વાસ્થ્ય અને રોગો, છેલ્લે આપણે મલેરિયા જીવન ચક્ર વિશે સમજ્યા, જેમાં માનવ ચક્ર અને મચ્છર ચક્ર એટલે કે માદા એનોફિલિસ મચ્છરમાં કેવી રીતે પ્રજીવનું રૂપાંતરણ થતું હતું અને આ પ્લાઝ્મોડિયમ પ્રજીવ માનવમાં પ્રવેશી માનવમાં કેવા કેવા રોગ ધારણ કરતું હતું એ ચક્ર વિશે આપણે સમજ્યા. હવે આજે આપણે અમીબિયાસિસ નામની બીમારી વિશે સમજીશું. તો વિદ્યાર્થી મિત્રો, અમીબિયાસિસ શું છે અને કોના કારણે થતી બીમારી છે? કોઝસ શું, કારણ શું? તો એન્ટાહમીબા હિસ્ટોલાઇટિકા નામના પ્રજીવના કારણે. શું નામ છે? એન્ટામીબા હિસ્ટોલાઇટિકા. આ પ્રજીવના કારણે થતી આ બીમારી છે અને મોટા ભાગે આ બીમારી ક્યાં થાય છે? તો મનુષ્યના મોટા આંતરડામાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? માનવીના મોટા આંતરડામાં આ પ્રજીવ જોવા મળે છે, જેને કહેવાય છે એન્ટામીબા હિસ્ટોલાઇટિકા. અને આના દ્વારા થતી આ બીમારીને અમીબિયાસિસ કહેવાય અથવા તો અમીબીય મરડો તરીકે ઓળખવામાં આવે છે. શું? અમીબીય મરડો. એના લક્ષણો કેવા જોવા મળે? તો કબજિયાત થવી. લક્ષણો વિશે સમજીએ તો એક છે કબજિયાત થવી. બીજું લક્ષણ છે ઉદરમાં એટલે કે પેટમાં, છાતીથી નીચેના ભાગને ઉદર કહેવામાં આવે છે અને છાતીથી ઉપરના ભાગને ઉરસ પ્રદેશ કહેવામાં આવે છે. તો કયા પ્રદેશમાં? ઉદરમાં શું થવો? દુખાવો થવો. ત્રીજું લક્ષણ છે ખેંચાણ થવું, ઉદરમાં ખેંચાણ થવું. ચોથું લક્ષણ છે મળ એટલે કે મળ જે થાય છે એમાં ચિકાસ રહેવી. ચિકાસ રહેવી એટલે મળ ચીકણું થવું, જેને કહેવાય મળમાં વધારે શ્લેષ્મ હોવું, ચિકાસ હોવું, મળ ચીકણું થવું. અને રુધિરની ગાંઠો પણ મળમાં જોવા મળે અને મળમાં રુધિરની ગાંઠો. વિદ્યાર્થી મિત્રો, સામાન્ય રીતે કોઈ પણ મળ ચીકણું થાય, પાતળું થાય એને આપણે ઝાડા કહીએ છીએ અને શું કહીએ છીએ? ડાયરિયા. પરંતુ જો એ ઝાડામાં રુધિર આવવા માંડે, મતલબ કે લોહી પડવા માંડે, તો પછી એ મરડાની અસર કહેવાય. તો એ સાદો મરડો કહેવાય. પરંતુ એન્ટાહમીબા હિસ્ટોલાઇટિકા નામના પ્રજીવના લીધે જે મરડો થાય છે એને અમીબિયા મરડો, અને એના માટે બીમારીનું નામ છે અમીબિયાસિસ. જેમાં કબજિયાત થવી, ઉદરમાં દુખાવો થવો, ઉદરમાં ખેંચાણ થવી, મળમાં વધારે અને મળમાં રુધિરની ગાંઠો જોવા. કોના દ્વારા ફેલાય છે એટલે કે વાહકો કોણ છે? તો આપણા ઘરમાં જોવા મળતી જે આજુબાજુ માખીઓ છે, જેને આપણે વાહકો કોણ? તો આપણી ઘર માખીઓ. કઈ ઘર માખીઓ? આપણે બધા રોજ જોઈએ છીએ. કોઈ પણ સ્વીટ વસ્તુ હોય એના ઉપર એ માખીઓ જોવા મળે છે. બજારમાં જાઓ તો ફ્રૂટની લારીઓ ઉપર જોવા મળે છે. આવી જે ઘર માખીઓ, મધમાખી નહીં, ઘર માખીઓ દ્વારા આ પોતે ફેલાય છે એટલે કે આ પ્રજીવ પ્રવેશે છે. તો આ ઘર માખીઓને યાંત્રિક વાહકો તરીકે ઓળખવામાં આવે છે. કેવી રીતે ફેલાવે છે? તો જે વ્યક્તિ ખુલ્લામાં મળ કર્યું હોય અને એ વ્યક્તિના મળમાં જો આ પરોપજીવી વસ્તુ હોય, એન્ટાહમીબા હિસ્ટોલાઇટિકા, તો એ વ્યક્તિના મળ ઉપર જઈ આ ઘર માખીઓ બેસે છે અને એ વાહક આ વહન એટલે કે આ
જ્યારે મેળવીએ છીએ ત્યારે આપણા શરીરમાં એન્ટા અમીબા હિસ્ટોરિટિકા શું થાય છે? પ્રવેશે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જે મળ દ્વારા દૂષિત થયેલ જે પીવાનું પાણી છે કે ખોરાક છે એ આ ચેપ ફેલાવવાનો મુખ્ય સ્ત્રોત છે. તો મુખ્ય સ્ત્રોત કોણ? તો મળ છે. કારણ કે મળ ઉપર આ માખીઓ બેસે, એ માખી ફરીથી આપણા ખોરાક ઉપર બેસે, આપણે ખોરાકને લઈએ છીએ એટલે આપણા શરીરમાં બીમારી જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે અમીબિયાસિસ અથવા તો અમીબીય ઘટક. નેક્સ્ટ બીમારી આપણે હાથી પગા વિશે જોઈએ. તમારી બુકમાં હાથી પગો એટલે કે ફિલેરિયલ કૃમિ, જે હાથી પગા માટે જવાબદાર કૃમિ છે, એના વિશે આપણે સમજીએ. પણ તમે આકૃતિમાં તમારી બુકમાં જોઈ શકો છો કે પગ કેવો જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બીમારી કૃમિથી થતી બીમારી છે. પોસેસુ કૃમિ. કયો કૃમિ? ફિલેરિયલ કૃમિ. તો વિદ્યાર્થી મિત્રો, આ ફિલેરિયલ જે કૃમિ છે, જેને આપણે હાથી પગાનો કૃમિ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આ કેવો કૃમિ છે? તો ગોળ કૃમિ છે. કેવો? ગોળ કૃમિ છે. કૃમિ પટ્ટી કૃમિ પણ હોય અને કૃમિ ચપટા કૃમિ જેને આપણે કહીએ છીએ, અને બીજા કૃમિ ગોળ કૃમિ હોય. તો આ ગોળ કૃમિ જેને વુકેરેરિયા જેવો, વુકેરેરિયા કોના જેવો? વુકેરેરિયા જેવો ફિલેરિયલ કૃમિ જોવા મળે છે. અને આ હાથી પગા માટે જવાબદાર શું છે? રોગકારક છે, જેને આપણે શું કહીએ છીએ? ફિલેરિયા. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આંતરમાર્ગીય પરોપજીવી કરમિયું. કયું? આંતરડામાંથી પસાર થતું, મતલબ કે આંતરડામાં વસ્તુ અથવા તો એ માર્ગમાં જતું એક પરોપજીવી કરમિયું. કયું? આંતરમાર્ગીય. જેનું નામ છે એસ્કેરિયાસિસ. નામ છે એસ્કેરિયાસિસ. આ પણ કૃમિજન્ય રોગ માટે જવાબદાર છે. કૃમિજન્ય રોગ માટે જવાબદાર છે. કોણ? એસ્કેરિયાસિસ. અને એસ્કેરિયા એ કૃમિનું નામ છે. વિદ્યાર્થી મિત્રો, આ રોગના લક્ષણો શું? આ એસ્કેરિયાસિસના લક્ષણો આપણા અંદર શું જોવા મળે છે? તો આંતરિક રક્તસ્રાવ થવો, મતલબ શરીરના અંદર લક્ષણોની વાત કરીએ તો આંતરિક રક્તસ્રાવ થવો એટલે કે શરીરના અંદરના ભાગમાં લોહી વહેવું. બીજું, સ્નાયુનો દુખાવો થવો, સ્નાયુમય દુખાવો. અને સામાન્ય છે કે જ્યારે અંદર રક્તસ્રાવ થાય, ઇન્ફેક્શન થાય એટલે આપણને શું આવે? તાવ. શું આવે? તાવ. બીજું, રક્તસ્રાવ થવાના કારણે એનિમિયા શું જોવા મળે છે? એનિમિયાની અસર થાય છે. તો વિદ્યાર્થીઓ, એનિમિયા એટલે શું? રુધિરમાં HB નું પ્રમાણ ઘટવું, એને શું કહેવાય? એનિમિયા. જેને આપણે પાંડુ રોગ કહીએ છીએ. તો આના લીધે પાંડુ રોગ થાય છે. કારણ કે આ શું કરે છે? રક્તસ્રાવ કરે છે. રક્તસ્રાવમાં હિમોગ્લોબિનનો વ્યય થાય છે. હિમોગ્લોબિનનો વ્યય થવાના કારણે પ્રમાણ ઘટે છે એટલે શું જોવા મળે છે? અને આંતરમાર્ગમાં અવરોધ પેદા કરે છે. બીજો લક્ષણ શું? આંતરમાર્ગમાં અવરોધ પેદા કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપગ્રસ્ત જ્યારે વ્યક્તિના મળ સાથે આ પરોપજીવી બેસે એટલે કે મળના સંપર્કમાં આવે એટલે પરોપજીવીના ઈંડા બહાર આવે છે. શું આવે છે? આ એસ્કેરિયાસિસના અંદર રહેલા ઈંડા બહાર આવે છે. પછી માટી, પાણી તેમજ જે વનસ્પતિઓ જે છે આજુબાજુના રહેલા એ ઈંડા એમાં દાખલ થાય
એટલે કે વનસ્પતિ, માટી, પાણી કેવા બને છે? દૂષિત થાય છે। સમજો, જ્યારે આવા વ્યક્તિના મળ ઉપર આ બેસે એટલે એ મળ ઉપર બેસે એટલે પહેલા જે એના શરીરમાં દાખલ થાય અને એના શરીરમાંથી ઈંડા બહાર આવે। એ ઈંડા જમીન ઉપર પડે, એ ઈંડા પાણીમાં દાખલ થાય, તેમજ વનસ્પતિઓ ઉપર જાય એટલે એ વનસ્પતિઓ પાણી કેવા બને છે? દૂષિત। જ્યારે સ્વસ્થ વ્યક્તિમાં તેનો ફેલાવો જે થાય છે એ આવા જ દૂષિત પાણી, શાકભાજી, ફળ વગેરેના સેવનથી થાય છે અને પછી એવી વનસ્પતિઓને આપણે ખોરાક તરીકે મેળવીએ। એ પાણીથી ઉગેલી વનસ્પતિઓને આપણે ખાઈએ, એ પાણીથી ઉગેલી શાકભાજીને આપણે ખોરાકમાં લઈએ એટલે આપણા શરીરમાં આવી બીમારી જોવા મળે છે। તો વિદ્યાર્થી મિત્રો, આ વુકેરિયા એટલે કે એના જેવો પણ ફિલેરિયન કૃમિ જે હાથી પગાનો કૃમિ તરીકે ઓળખવામાં આવે છે, એ શું અસર કરે છે અને કેમ એનું નામ હાથી પગો આપ્યું? તેનું કારણ છે કે આ જે કૃમિ છે, ફિલેરિયન કૃમિ, એ મનુષ્યના અંદર જ્યારે દાખલ થાય ત્યારે એના જે આ ઉપાંગો એટલે કે પગમાં, હાથને અગ્ર ઉપાંગો કહેવાય અને પગને પશ્વ ઉપાંગો કહેવાય, એટલે કે પશ્વ ઉપાંગોમાં દાખલ થાય। સમજો, હવે માણસના રુધિરમાં પગના લોહીમાં દાખલ થાય એટલે પગની રુધિરવાહિની। હવે તમને યાદ હોય તો આપણા શરીરમાં બે પ્રકારની વાહિનીઓ છે, એક તો રુધિરવાહિનીઓ અને બીજી લસિકા વાહિની। બીજી કઈ છે? લસિકા વાહિની। તો વિદ્યાર્થી મિત્રો, આ લિમ્ફ વેસલ કહેવાય અને આને બ્લડ વેસલ કહેવાય। આ લિમ્ફ વેસલ લસિકા વાહિનીઓના પ્રવાહીમાં આ પ્રજીવ પ્રવેશે છે। કોણ પ્રવેશે છે? આ ફિલેરિયન કૃમિ। તો માની લો કે આ લસિકા વાહિની છે, બરાબર? લસિકા વાહિનીમાં આવી ગાંઠો પણ જોવા મળે છે। આ લસિકા વાહિનીઓમાં ફિલેરિયન કૃમિ પ્રવેશે, એ આ કૃમિ ઈયળ જેવો કૃમિ છે, બરાબર? હવે એમાં પ્રવેશ એટલે ધીમે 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 આ કૃમિ પોતાનો ખોરાક બનાવે છે। કોને? લસિકા વાહિનીમાંથી પોષણ મેળવે છે। એટલે કે લસિકા વાહિનીમાં એન્ટીબોડીઝ હોય છે, લસિકા કોષો ટી અને લસિકા કોષો બી। ટી લસિકા કોષો અને બીજા બી લસિકા કોષો। આપણા શરીરની એન્ટીબોડીઝ, આપણા શરીરનું શું છે? એન્ટીબોડીઝ। સાથે સાથે બીજું દ્રવ્ય છે HB સિવાયનું, રક્તકણો સિવાયનું બીજું રુધિર જેવું પોષક તત્વોયુક્ત દ્રવ્ય, એમાંથી પોષણ મેળવે છે। એટલે ઘણા લાંબા વર્ષો સુધી આ સજીવ આ લસિકા વાહિનીમાં વસે છે। એટલે કે 10 વર્ષ, 5 વર્ષ સુધી આ કૃમિ આપણા શરીરના લોહીમાં લસિકા વાહિનીમાં રહે છે, પોતાનું જીવન ગુજારે છે। હવે લાંબા સમય સુધી આ કૃમિ વસે એટલે કૃમિ પ્રજનન કરે। આને તો ઘર બનાવી દે, આને ઘર બનાવે એટલે એના અંદર ખોરાક મેળવે, એના અંદર રહેઠાણ કરે અને એના અંદર પ્રજનન પણ કરે અને પ્રજનન કરે એટલે બીજા ફિલેરિયન કૃમિનો શું કરે? બચ્ચાઓને પેદા કરે। એટલે કે વર્ષો સુધી તેઓ યજમાનના શરીરમાં રહે છે લસિકા વાહિની, અને એના લીધે ધીમે ધીમે આમાં ચેપ લાગે છે એટલે આ પગ જેવો થાય છે, ફૂલી જાય છે। એવો થાય છે, ફૂલી જાય, મતલબ કે શું આવે છે? સોજો આવે છે। આ સોજો આવે એટલે પગ મોટો થઈ જાય એને આપણે શું કહીએ છીએ? હાથી જેવો પગ, એટલે એના પરથી નામ પડ્યું હાથી પગ। અથવા તો હાથી પગાને ફિલેરિયન કૃમિ પરથી નામ શું આપવામાં આવે? ફિલારિયાસિસ। શું કહેવામાં આવે છે? ફિલેરિયાસિસ તરીકે ઓળખવામાં આવે છે। તો ઘણીવાર આ રોગથી આ જે પગના ભાગના કારણે જે જનન અંગો છે આપણા, એ આપણા જનન અંગો પર પણ અસર થાય છે, જેથી ઘણી મોટી વિકૃતિઓ સર્જાઈ શકે છે। વિકૃતિ એટલે જનીની ખામી ઊભી થઈ જાય છે અને આ રોગ વાહક પાછા માદા મચ્છર જ્યારે
તંદુરસ્ત વ્યક્તિને કરડે છે ત્યારે તે વ્યક્તિમાં ફરીથી આ ફિલેરિયાસિસ ફેલાય છે. આ ફિલેરિયાસિસ ફરીથી એને આવી બીમારી થાય, એને બીજો મચ્છર કરડે ને મચ્છર ફરીથી આપણને કરડે એટલે આપણા અંદર બીમારી થાય. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જેમ બીજા રોગો છે એટલા ઝડપથી ફેલાવાવાળા રોગ નથી. લાંબા સમય બાદ આ અસર જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અમીબિયાસિસ, એસ્કેરિયાસિસ અને ફિલેરિયાસિસ આ ત્રણ બીમારી વિશે આપણે સમજ્યા. એના પછી આપણે ફૂગ દ્વારા થતી બીમારી વિશે સમજશું. તો અત્યારે જે સૌથી વધારે જોવા મળતી રિંગવોર્મ, જેને આપણે દાદર કહીએ છીએ, એના વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજવાની કોશિશ કરીશું. તો આજનું આ લેક્ચરને આપણે પૂરું કરીએ છીએ.